યોગીઓનો વધ કરે છે, મોટાનો મત એ છે, મોટાનો મત એ છે. અને શ્રીજી મહારાજે પણ પાણી પાણી કહ્યું છે. શ્રીજી મહારાજ પાણી પાણી આપણે પુરુષોત્તમ બોલ્યા પીતે એક ગ્રંથ વાંચ્યો, પાણી પાણી અને લીટી લીટી અભાવ ગુણમાં પડશો નહીં. ઝેર છે, ઝેર પડશે તમારું હૃદય છીનભીન થઈ જશે અને ઉપરથી કાંઈ નહીં દેખાય. ઉપરથી તમને લાગે છે કે મેં કમાલ કરી છે, પણ તમારું હૃદય કોતરી જાય. એટલે કરી સિદ્ધ પુરુષ હતા, એ જે કે બધું થાય. એ પુરુષે વાત કહી છે કે અભાવમાં પડશો નહીં. પછી આપણને જોવાનો અધિકાર નથી. અધિકાર નથી તો પછી જોવાની વાત તો ક્યાં રહી. મહારાજ પંડે પણ જોતા નથી. મહારાજ પણ પંડે પણ જોતા નથી. એટલે મોડું ફેરી લે છે, ગમે નહીં એ વાત. માટે બારી બંધ કરી. આપણે શું થાય છે, બારી બંધ હોય પણ ખોલીને તોડી ફોડીને અને જોઈએ. પછી ક્યાંથી ભલું થાય. દોરી તૂટી તો મોત થશે, જેમ નાળી તૂટી તો દેહનું મોત થાય છે, તેમ આ જીવનું મોત સમજવું. અભાવ પડશો નહીં. કૃપા કરીને મહારાજ સ્વામી વિનંતી કરે છે, આપણે દમદારથી આપતા વિનંતી કરે છે, એ માર્ગે જશો જ નહીં. એ ઝેરનો રસ્તો છે. તપસ્વી એવા હોય કે લાકડા ખીલી પડતા રહે. તપસ્વી એવા તપ કરનારા હોય, લાકડા ખીલી પણ હરે. પણ અવમૂલ્ય તો થઈ રહ્યું. અવમૂલ્ય તો થઈ રહ્યું. નાઈ ગયા ચકલી નાઈ. ત્યાગ શું કામ માટે સ્વામી કહેતા, ભલે તપ ન થાય પણ અભાવ ના લો. ભલે તપ ના થાય અભાવ ના લો. આપણે બે માટે ધોકો થાય. એક તો તપ ના કરે અને પછી અભાવ એટલે અને બે બંધ કર્યું. આ તો જીવન દોરી હશે.
યોજના થશે. મંદિરની 28 જીવનની યોજના છે. એમાં જીવનદોરી મરણદોરી આ બે છે. આ જીવનદોરી દોરી તૂટી તો મોત થશે. જેમ ગાડી તૂટી તો દેહનું મોત થાય છે, એમ આ જીવનમાં સમજવું. આ જીવ દેહનું તો બધા બીજે જન્મ રિપેર થઈ શકે, પણ જીવનું મોત થાય એ કોઈ રીતે રિપેર થાય. એ પડતી દશા થાય. પડતો એમાં સુધારવાનું આવે. તપસ્વી એવા હોય કે લાકડી ખીટી પણ ન રાખે, પણ અમૂલ્ય તો થઈ ગયો. ત્યાગ શું કામ? માટે સ્વામી કહેતા ભલે તપ ન થાય પણ અભાવ ન લેવો. ભલે તપ ન થાય વાંધો નહીં, પણ અભાવ ન લેવો. અભાવ એને કરતા મોટી ખાઈ છે. માટે સ્વાય કરતા ભલે તપ ન થાય પણ અભાવ ન લેવા. તો આટલું કરી શકીએ પણ કરવું હોય તો ના કરવું હોય તો મને ગરમ ટાંકા નાખતા ખાડામાં પડે. ભલે તપ ન થાય પણ અભાવ ન લેવા. કોઈ ઓછું તો ખાય પણ અભાવ ન લેવો નહીં. આ શરીરના કદ પ્રમાણે હોય ખોરાક, એટલે ઓછું તો ખાય તો અભાવ નહીં, એટલે એનાથી મોટી ઘાત. અભાવ ન લેવો નહીં. આ તો 5 નકોરો ઉપવાસ કરે, 5 નકોરો ઉપવાસ કરે. હકીકત છે. પાણી પણ ન પીએ, એવા ઉપવાસ ટીપું પાણી ના પીએ. 5 ઉપવાસ કરો, પણ બીજાનો અમૂલ્ય બધું થઈ રહ્યું. આ દેખાતું નથી. આ લેવાની વાત નજરમાં આવતી નથી. આપણે 10 મણ વસ્તુ હોય એ આપણા પર પડે તો કેટલું લાગે. તો અભાવ દેખાતું નથી, પણ એના કરતા વધારે એમ આપણે અભાવની ખોજ વધારે છે. એ પડે એટલે આપણે મોત જ આવે. તો દેખાતું નથી પણ જીતતું. સ્વામી કહે છે ભલે બીજા નથી કરતા તો સ્વામી બાપા કહે છે તે માનો. બીજાનું મૂલ્ય તો શું પાક્યું? માટે ભલે કોઈ 3 વાર ઝાપટે પણ કોઈ વળે ગમે તો પણ બીજો ભાવ રહે તો તપ કરતા વળી જાય. તો આ તો સહેલું ઉપાય તપ કરતા પણ વળી જાય. તપ આ તેરા કટે જાય, કેટલી નુકસાની થાય તે. પણ આ તો કોઈ
અભાવ બંધ કરો અને સુખેથી તમે ભજન કરો. માટે ભલે કોઈ 3 વાર જપતે પણ કોઈ વળે લગે તો પણ દીવ ભાવે તો તપ કરતા વળી જાય. એટલે આપણે વધવાનું છે, ઘટવાનું છે એ નક્કી કરવું. તો સાંઈ બાપા સિદ્ધ પુરુષ છે એ એમની એ કયા પ્રમાણે કરીએ તો કામ